धोरण दस ना विद्यार्थी मित्रों नमस्कार। गुजराती विषय में आप आज व्याकरण विभाग में क्रिया विशेषण से जोशु। क्रिया विशेषण तो ते नवमा धोरण में भणी गया छो, पण आपणा दसमा अभ्यासक्रम में क्रिया विशेषण आवे छे, तो फरीथी आपणे आज क्रिया विशेषण छे ए जोईशुं। कवि
રાજેન્દ્ર શુક્લ કાયમ સાથે જ રહે છે તો કાયમ શબ્દ આપ્યો છે. ટ્રેનના સમયે એને ચિઠ્ઠી મળી તો અહીંયા સમય આપ્યો છે. તો હવે તમને મિત્રો ખ્યાલ આવી ગયો હશે કે સમયવાચકની અંદર સમયનો ઉલ્લેખ છે કે કરવામાં આવ્યો છે. હજી ઘણા ઉદાહરણ છે કે અમારી શાળામાં શિક્ષણ મંત્રી આવ્યા હતા. તો અમારી શાળામાં જવાબ છે એમ કે આજે શિક્ષણ મંત્રી આવ્યા હતા. તો આજે એ તમને અહીંયા શબ્દ આપેલો છે સમય. દાદા છાપું વાંચે છે તો દાદા અત્યારે છાપું વાંચે છે. અમે સોમનાથના પ્રવાસે જવાના છીએ તો કે અમે કાલે સોમનાથના પ્રવાસે જવાનું. બરાબર મિત્રો, અહીંયા તમને શબ્દો કલરિંગ કરેલા છે એ બતાવેલા છે. મારો જન્મદિવસ આવશે તો આપણા સોમવારે મારો જન્મદિવસ આવશે. બા અમને વાર્તા સંભળાવતા તો બા અમને રોજ વાર્તા સંભળાવતા રોજ. તો અહીંયા સમયનો ઉલ્લેખ છે કે તમને કરેલો છે. તો આટલા બધા ઉદાહરણ જોયા. હવે તમને આ સમયવાચક વિશે ખ્યાલ આવી ગયો હશે. હવે તો મિત્રો ક્રિયા વિશેષણનો બીજો પ્રકાર છે આપણે અહીંયા જોશું, રીતિવાચક ક્રિયા વિશેષણ. તો રીતવાચક ક્રિયા વિશેષણની અંદર ક્રિયા કરવાની રીત આપેલી હોય છે. આગળથી આપણે સમયવાચક જોઈ ગયા, એમાં સમયનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય. બરાબર, હાલ, અત્યારે, હમણાં, હવે, સદા, કદાપી વગેરે. જ્યારે રીતવાચકમાં શું છે કે ક્રિયા કરવાની રીત બતાવેલી હોય, એમાં એના શબ્દો છે જેમ તેમ, માંડ માંડ, ચૂપચાપ, એકદમ, ઝડપથી, તરત, તાબડતોબ, એકાએક વગેરે. બરાબર, તો એવા શબ્દો છે એ રીતવાચક ક્રિયા વિશેષણમાં આવે. એટલે આમાં રીત બતાવેલી છે. તમે પહેલું ઉદાહરણ જોશો કે વેકેશન પૂરું થઈ ગયું. બરાબર, વેકેશન પૂરું થઈ ગયું તો અહીં જવાબમાં શું આપ્યું છે કે વેકેશન જલ્દી પૂરું થઈ ગયું. તો જલ્દી, ઝડપથી એ રીત બતાવે છે. સુરતમાં કારમાં આગ લાગી તો સુરતમાં અચાનક આગ લાગી, એમાં રીત બતાવે છે. પછી આવી મોટી ઇમારત બની ગઈની ખબર એ ન પડી તો રાતોરાત આવી મોટી ઇમારત બની ગઈની ખબર એ ન પડી. એટલે રાતોરાત શબ્દ અહીંયા આવશે. મને કોઈ રસ્તે મળે ને કદી પૂછે કે કેમ છે, ઓચિંતું કોઈ મને રસ્તે મળે તો અહીંયા ઓચિંતું અને કદી અને ધીમેથી પૂછે. બરાબર, એ પૂછવાની રીત બતાવે છે ધીમેથી. સાહેબ કંઈ પૂછે તો જવાબ આપજે. સાહેબ કંઈ પૂછે તો ફટાફટ જવાબ આપજે. તો અહીંયા ફટાફટ શબ્દ છે એ બતાવેલો. આજે આપણે બે પ્રકાર અહીંયા જોયા, સમયવાચક ક્રિયા વિશેષણ અને રીતવાચક ક્રિયા વિશેષણ. હવે એના પછીના પ્રકાર છે આપણે આવતા તાસમાં જોશું, અસ્તો.